હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું ચીઝ પનીર પોટેટોસ રાઈસ. પ્લીઝ ફ્રેન્ડ, સબસ્ક્રાઇબ માય ચેનલ and press bell icon and never miss an update. લાંબી સમારેલી ડુંગળી 3 મધ્યમ કદ, લાંબા સમારેલા શિમલા મરચા 2 મધ્યમ કદ, લાંબા સમારેલા બટાકા 1 મધ્યમ કદ, લાંબા સમારેલા ટામેટા 2 નાના કદ, ઝીણું સમારેલું લસણ 6 થી 7 કળી, ઝીણા સમારેલ લીલા મરચા 5 થી 6 નંગ, પનીર 100 ગ્રામ, લાલ મરચાનો પાવડર 1 ટેબલ સ્પૂન, હળદર 1 ટેબલ સ્પૂન, ધાણા જીરુંનો પાવડર 2 ટેબલ સ્પૂન, જીરું 2 ટેબલ સ્પૂન, ગરમ મસાલો 1/2 ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, ધાણાના પાંદડા, રાંધેલો ભાત 2 કપ, ચીઝ અને બટર. બધી સામગ્રીઓ હવે આપણે એક પેનમાં 2 ચમચી બટર લઈશું અને તેને ગરમ થવા દઈશું. બટર પીગળી જાય એટલે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જીરું નાખીશું. જીરું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી થવા દઈશું. જીરું બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે તેમાં ઝીણું સમારેલું લસણ નાખીશું અને ઝીણું સમારેલા મરચું ઉમેરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે લાંબા સમારેલા કાંદા નાખીશું, તેને બરાબર મિક્સ કરી લઈશું અને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું. આપણે કાંદાને મધ્યમ આંચે સાતળવા દઈશું. કાંદા સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં કેપ્સિકમ ઉમેરીશું. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું આપણે શાક મુજબ નાખીશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ટામેટા,
અને બટાકા ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આપણે તેને 10 થી 15 મિનિટ સુધી મધ્યમ આંચ ઉપર પકાવીશું. શાક સતળાઈ ગયું છે. હવે આપણે તેમાં હળદર, લાલ મરચાંનો પાવડર, ધાણા જીરું, અને ગરમ મસાલો ઉમેરીશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું જેથી મસાલા બરાબર મિક્સ થઈ જાય. મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીશું. હવે આપણે તેમાં પનીર ઉમેરીશું અને ફરીથી બરાબર મિક્સ કરી લઈશું જેથી પનીર મસાલા અને શાક સાથે બરાબર મિક્સ થઈ જાય. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં રાંધેલો ભાત ઉમેરીશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. પ્લીઝ ફ્રેન્ડ, તમે જો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી ના હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ માય ચેનલ એન્ડ પ્રેસ લાઇક બટન. આપણો રાઈસ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે ધાણાના પાંદડાથી સર્વ કરીશું અને 1 ટેબલસ્પૂન બટર નાખીશું અને ફરીથી એને બરાબર મિક્સ કરી લઈશું જેથી ધાણા અને બટર બરાબર રાઈસમાં મિક્સ થઈ જાય. આપણો રાઈસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને સર્વિંગ ડીશમાં કાઢી લઈશું. હવે રાઈસને આપણે કોરિએન્ડર લીવ્સ થી, પનીરના છીણથી અને ચીઝથી સજાવીશું. તમારો ગરમા ગરમ રાઈસ તૈયાર છે.